मॉर्निंग विद्यार्थी मित्रों, आज आप धोरण नवनी अंदर मेथ्स में चेप्टर नंबर 13 पृष्ठफल अने घनफल जेनी अंदर आप टोटल 95 में लेक्चर की शुरुआत करिए, तो कि जेमा आप स्वाध्याय 13.7 चालू हतु एमानो पेलो अने बीजो दाखलो थई गयेलो छे। तो आजना लेक्चर में त्रीजा दाखला की शुरुआत करिए। रकम जोईए, एक शंकुनी ऊंचाई 15 सेंटीमीटर छे, जो तेनु घनफळ 1570 सेंटीमीटर घन होय तो तेना पायानी त्रिज्या शोधो। पायनी किंमत 3.14 लेवानी कीधी छे। चालो, आकार कयो आप्यो छे? शंकु आकार। तो के शंकु आकार आपेलो छे, तो पहेला आपणे जे डिटेल आपी छे लखी नाखीए, सामान्य डिटेल। चालो, शंकु माटे हवे जो एनी ऊंचाई एटले के एच नो जवाब आपेलो छे, केटलो छे? 15 सेंटीमीटर। हवे तमारे त्रिज्या मेळवानी छे, आर बराबर क्वेश्चन मार्क। तमने एनु घनफळ आपी दीधुं छे, तो के चलो शू आप शंकुनु घनफळ इज इक्वल टू 1570 सेंटीमीटर नो घन। हवे तमने मैं कीधेलू छे कोईपण घनफळ क्षेत्रफळ आपेलू होय तो पहलू स्टेप अँ करव पड़े कि एमा कोई किंमत मे। तो चलो शंकु नु घनफळ सूत्र नीचे मूको, शू थाय? तो के तेथी एकना छेद मा त्रण पाय आर स्क्वेर एच इज इक्वल टू 1570। हवे आपणे किंमत मूकीए, तो के चलो अँ मूकी दिए, तेथी एकना छेद में त्रण गुणिया पाईनी किंमत आपेली है 3.14, तो लखो 3.14 आर स्क्वेर, ये तो आपणी पासे छे नहीं मेळववाना छे, तो आर स्क्वेर एमने गुणिया एच, एच एटले 15 इज इक्वल टू 1570। चलो छेद उडाड़ो, तो के 3 साथे आ 5 उड़ाड़ी दे, 15 उड़ाड़ी दे, 3 5 15। चलो वैधु एने नेक्स्ट पेज में लखीए, पॉइंट दूर करीने पेला करता बनाओ। आर स्क्वेर मेळवानो छे, आर स्क्वेर ने आपणे शुं कर लईए? पेला करता बनावीए, तो सामेनो पेला एमने मावशे, सामे कोण छे? 1570। चलो, तो के तेथी आर स्क्वेर ने करता बनावो, बराबर सामेनो एमने मावशे 1570। हवे जे गुणाकार में होय सामे जाय तो भागाकार में, चलो कोण छे? 3.14 गुणाकार में, सामे वयुग्य तो भागाकार में, 5 पण गुणाकार में छे, सामे जाय तो भागाकार में। चलो, तो के तेथी आर स्क्वेर बराबर 1570 छेद में पॉइंट दूर करो, तो के 314। हवे नीचे केटला आवशे? पॉइंट दूर कर्या एटले 100, पण छेद में 100 छे एटले आपेलो छेद, नीचे आवशे 100 एटले बीजो छेद, छेद नो छेद अंश में, तो के 100 अंश में आव्या गया। चलो गुणिया 5, हवे 5 अने 314, 1570 ભાગ્યા 5 કરો એટલે 314 આવે, તો ઉપરના 314 નીચેના 314 ઉડી ગયા। તમારી પાસે વધુ આર સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 100, તમારે તો આર મેળવવાનું છે, તો આર મેળવો એટલે વર્ગની નિશાની દૂર કરવી હોય તો સામે શું લાગુ પડી જાય? વર્ગમૂળની નિશાની લાગુ પડે, તો કે 100 નું વર્ગમૂળ, 100 નું વર્ગમૂળ તો બધાને આવડતું જ હોય, તો કે તેથી
आर बराबर 100 वर्गमूल शू थाय 10। एकम बधा आप सेमी तो आकम पर शू आटीमीटर। आरो पेलो दाखलो जे छे એટલે ટૂંકમાં જોવા જાય તો આજના લેક્ચરનો પહેલો એટલે ઓમ જોઈએ તો ત્રીજો દાખલો એ પૂરો થાય છે। ચાલો તો આ તમારો આરનો જવાબ મળી ગયો। હવે આપણે એના પછીનો દાખલો જોઈશું શું આપેલું છે શું મેળવવાનું છે તો કે રકમ લખીએ એની। દાખલા નંબર ચોથો દાખલો જોઈએ। एक लंबवृत्तीय शंकुनु घनफळ 48 पाई। ઘનફળમાં તમને પાઈ સ્વરૂપમાં આપી છે કિંમત 48 પાઈ સેન્ટીમીટરનો ઘન છે તેની ઊંચાઈ 9 સેન્ટીમીટર હોય તો તેના પાયાનો વ્યાસ શોધો। આ દાખલામાં તમને વ્યાસ મેળવવાનું કીધું છે। વ્યાસ એટલે તો કે ત્રિજ્યાના ડબલ એને કહેવાય વ્યાસ। અને ત્રિજ્યા મેળવવી હોય અને વ્યાસ આપ્યો હોય તો વ્યાસના અડધા કરો તો ત્રિજ્યા મળે અને ત્રિજ્યાના ડબલ કરો તો શું થાય વ્યાસ મળે। ચાલો આમાં પણ આકાર તમને કોણ આપ્યો છે શંકુ આકારની જ આપ્યું છે તો કે આપણે એનું કામ કરીએ ડિટેલ લખીએ પહેલા। ચાલો તો કે કયો આકાર છે તો કે શંકુ માટે ચાલો ઘનફળ તમને આપી દીધું છે પાઈના સ્વરૂપમાં એટલે પાઈની કિંમત તમારે સૂત્રમાં શું રાખવાની છે પાય જ રાખવાની છે। શું કામ કેમ કે પાઈની કિંમત તમને આપી જ નથી પાય સ્વરૂપમાં આપ્યું છે તમારે રકમ જોઈને સમજી લેવાનું। આ પાય એટલા માટે રાખીએ છીએ કે પાય છે એ ઉડી જશે। ચાલો એચ બરાબર 9 સેન્ટીમીટર પાયાનો વ્યાસ એટલે ડીની કિંમત ગોતવાની છે ડી બરાબર ક્વેશ્ચન માર્ક ડી એટલે વ્યાસ। ચાલો નેક્સ્ટ પેજની અંદર જોઈએ તમને આપી કોણ દીધું છે તો કે શંકુનું ઘનફળ 48 પાઈ સેન્ટીમીટરનો ઘન એનો જવાબ તમને આપી દીધો છે શંકુના ઘનફળનો। ચાલો તો કે પહેલા આપણે મૂકીએ શંકુનું ઘનફળ બરાબર 48 પાઈ સેન્ટીમીટરનો ઘન આ તમને આપ્યું છે। ચાલો તો કે સૂત્ર મૂકો શંકુના ઘનફળનું 1/3 પાઈ આર સ્ક્વેર એચ ઇઝ ઇક્વલ ટુ 48 પાઈ। હવે જુઓ મેં તમને એવું કીધું હતું પાઈની કિંમત નહીં મૂકીએ કેમ કે તમને સામે જે કિંમત પાઈ સ્વરૂપમાં આપી છે તો બે સામસામે પાઈ છે એ ક્યાં થાય એ ઉડી ગયા તો આ પાઈ ઉડી ગયા। ચાલો અહીંથી હવે શું વધ્યું તો કે 1/3 પાઈ તો ઉડી ગયા છે આર સ્ક્વેર હવે તમારી પાસે આર નથી કેમ કે ત્રિજ્યા હોય તો વ્યાસ મળે એટલે આર પણ નથી માત્ર ઊંચાઈ આપી છે 9 ઇઝ ઇક્વલ ટુ સામે કોણ વધ્યું ખાલી 48। ચાલો 3/3 ઉડાડો 3 × 3 = 9 તો ઉપર શું આવ્યું 3। હવે કોને કરતા બનાવો આર સ્ક્વેરને તો આર સ્ક્વેરને કરતા બનાવો સામેનું એમને લખો સામે કોણ છે 48 પહેલાં સામેનું લખી નાખવાનું એમને હવે જુઓ
ઉપરની નીચે તો કંઈ ઉડી ગયું છે, ઉપર છે ત્રણ એ ગુણાકારમાં, સામે જાય તો ભાગાકારમાં. ચાલો ભાગાકારમાં વયા ગયા, છેદ ઉડાડો, આર સ્ક્વેર, ઉપર 48 નીચે 3 તો કેટલા તેરી 48 થાય, 16 તેરી 48. ચાલો આપણે તો આર મેળવવાનો છે સ્ક્વેરમાંથી, તો કે સામે કોણ થઈ જાય, વર્ગમૂળની નિશાની, તો કે વર્ગમૂળમાં 16. ચાલો 16નું વર્ગમૂળ શું થાય, તો કે 16નું વર્ગમૂળ થાય 4, ચોકે ચોકે 16 એટલે 4 જવાબ, 4 સેન્ટીમીટર. આ તમને ત્રિજ્યાનો જવાબ આપી દીધો. તમારે તો શું મેળવવાનું છે, વ્યાસનો જવાબ મેળવવાનો છે. તમને એવું કીધું છે વ્યાસ મેળવો, તો કે વ્યાસ જેનો સિમ્બોલ થાય સ્મોલ ડી, કઈ રીતે મળે, ત્રિજ્યાના બમણા એટલે 2 × r. ચાલો 2 × 4, 4 × 2 = 8 સેન્ટીમીટર. તો આ જવાબ તમારો જે દાખલા નંબર 4th દાખલો હતો આ એનો જવાબ તમને મળી ગયો, 8 સેન્ટીમીટર. ચાલો હવે આપણે છેલ્લો દાખલો કરવાનો છે, એટલે કે આપણું આ સ્વાધ્યાય છે આજના લેક્ચરની અંદર કમ્પ્લીટ પૂરું થઈ જાય, 5 દાખલા સુધીનું છે. નેક્સ્ટ પેજની અંદર ના પછીના દાખલાની આપણે રકમ લખીએ. ચાલો શું કીધું છે જોઈએ, દાખલા નંબર 5મો અને આ સ્વાધ્યાયનો છેલ્લો દાખલો. એક શંકુ આકારના ખાડાના ઉપરના ભાગનો, ખાડાના ઉપરના ભાગનો વ્યાસ, વ્યાસ 3.5 મીટર, 3.5 મીટર અને ઊંડાઈ, ઊંડાઈ 12 મીટર છે, 12 મીટર છે. તેની ક્ષમતા, તેની ક્ષમતા કૌંસમાં કીધું છે કિલોલિટર, કિલોલિટર માં કેટલી થાય. તમારે તમારો જવાબ કિલોલિટર એકમમાં હોવો જોઈએ એવું છે એટલે કીધેલું છે. ચાલો તો કે આ એકમ વિશે તમને ખબર હોવી જોઈએ. હવે તમને ક્ષમતા, ક્ષમતાનો મિનિંગ શું થાય, તેનું ઘનફળ, એ જેની ક્ષમતા, બરાબર, એટલે આપણે શંકુનું ઘનફળ મેળવવાનું છે. તો શંકુના ઘનફળનો જવાબ કેમ આવશે, તો રકમમાં સમજી લ્યો કે ખાડાના ઉપરના ભાગનો વ્યાસ 3.5 મીટર, આપણે ત્રિજ્યાની જરૂર પડશે એટલે 3.5ના અડધા કરી લેશું. ઊંડાઈ, ઊંડાઈને આપણે એ જ કહીએ, તો કે 12 મીટર. તેની ક્ષમતા, ક્ષમતા કિલોલિટરમાં, એટલે તેનું ઘનફળ મેળવવાની વાત કરે છે. ચાલો તેનો ઘનફળ મેળવવા માટે તમારે સૂત્રમાં ડિટેલ જે છે એ આપણે લખીએ પહેલાં, પરંતુ જુઓ બંનેના એકમ શું છે, મીટર, તો કે તમારો જવાબ આવશે મીટરનો ઘન, એને આપણે કિલોલિટરમાં ફેરવો તો સંબંધ એ જ થાય મેં તમે લખાવ્યો છે, 1 મીટર ઘન એટલે 1 કિલોલિટર થાય. તો આપણે કિલોલિટરમાં જ જવાબ જોઈએ છે, તો કે ખાલી એ જ જવાબ રહેશે, એમાં કાંઈ ફેરફાર થશે નહીં. ચાલો પેલા ડિટેલ લખીએ, શું આપ્યું છે, શંકુ આકારનો ખાડો, તો કે શંકુ આકારના ખાડા માટે, ખાડા માટે. ચાલો તમને આપ્યું છે વ્યાસ, એટલે કે ડીનો જવાબ આપ્યો છે. ચાલો શું કહેવાય,
3.5 મીટર. આપણે ડી ઉપરથી શું મેળવવાનું? આપણા સૂત્રમાં તો આરની જવાબ જરૂર છે, તો કે તેથી આર બરાબર 3.5/2 એટલે કે 2. આના ભાગાકાર નથી કરવો, એમને એમ રાખીએ છીએ, દુડાડવામાં વાંધો ન આવે. પછી ઊંડા એટલે એચ, એનો જવાબ આપી દીધો છે 12 મીટર. પાઈની કિંમત તો કે નથી કીધી, એટલે કઈ લેવાની? 22/7. પેલા બધી ડિટેલ લખી નાખવાની એટલે કિંમત મૂકવામાં ભૂલ પડે નહીં. ચાલો હવે તમને શું કીધું છે રકમમાં, તો કે તેની ક્ષમતા છે એ કિલો લીટરમાં કેટલી થાય. ક્ષમતા મેળવો એટલે દાખલા ભણી ગયા કે એનું ઘનફળ એ જેની ક્ષમતા. તો આપણું ફાઇનલ સ્ટેપ જવાબનું, શંકુ આકારના ખાડાની ક્ષમતા બરાબર શંકુનું શું થાય? ઘનફળ. શંકુનું ઘનફળ. ચાલો સૂત્ર મૂકો, તો કે બરાબર 1/3 πr²h. ચાલો હવે આમાં કિંમત આપણે મૂકીએ અને સાદરૂપ આપીએ, તો કે બરાબર 1/3 × π એટલે 22/7 r². r² એટલે r બે વખત છે, તો કે પહેલાં એમને મૂકીએ 3.5/2 આ એક વખત અને આ બીજી વખત 3.5/2. ચાલો r બે વખત ગુણ્યા એચ, એચ એટલે 12. ચાલો છેદ ઉડાડો, તો કે આ 2 છે, 2 × 6 = 12, આ ઉપર આવ્યા 6. ચાલો હવે 2 × 3 = 6, આ 3 ના 3 ઉડી ગયા. તમારી પાસે વધ્યું નીચે 7, ઉપર 3.5, 3.5 અને 22. તો આપણે પોઈન્ટ દૂર કરી લઈએ એટલે નીચે મીંડા મૂકીએ, બરાબર. નેક્સ્ટ પેજમાં જોઈએ સાદરૂપમાં, તો કે બરાબર ઉપર વધ્યું 22 × આપણે પોઈન્ટ દૂર કરીએ એટલે શું લખાશે? 35, એને ગુણ્યા 35. ચાલો છેદમાં 7 તો હતા જ આના છેદમાં, આમાં પોઈન્ટ દૂર કરો એટલે નીચે કેટલા આવે? 10, અને આમાં દૂર કર્યા એટલે નીચે આવશે 10. છેદ ઉડાડો, તો કે 7 × 5 = 35, હજી છેદ ઉડે છે પણ હવે નીચે મીંડા હોય એટલે ઉડાડાય નહીં. ચાલો 22 × 5, તો કે 22 × 5 થાય 110, એને ગુણ્યા 35. છેદમાં કેટલા મીંડા ભેગા કરી દઉં છું એટલે એક જ સંખ્યા લખાઈ જાય, 2 મીંડા છે એટલે 100. ચાલો એમાંનું આ એક એક મીંડું વયું ગયું. ચાલો તમારી પાસે વધ્યું 11 × 35, 11 × 35 એટલે 385, છેદમાં આવશે કેટલા? એક મીંડું વયું ગયું એટલે 10. છેદમાં મીંડું છે 1, તો આપણે પોઈન્ટ મૂકી તો શું જવાબ થાય? 38.5. એકમ બધાનો મીટર છે, તો આનો જવાબ શું આવશે? મીટર ઘન. પરંતુ તમને એવું કીધું છે તમારો જવાબ કિલોલીટરમાં લખો, તો કે 1 મીટર ઘન = 1 કિલોલીટર થાય, એટલે આ જવાબ છે એમને જ રહેશે, પણ એકમ કયો લાગી જશે? કિલોલીટર. ચાલો આ જે છે તમારો ફાઇનલ આન્સર, તમને જેમાં પૂછેલો છે એ એકમમાં મળી જાય છે. તો કે આપણે અહીંયા તમારું સ્વાધ્યાય 13.7 છે એ કમ્પ્લીટ પૂરું થાય છે, જેમાં 5 દાખલા ગણવાના હતા. ચાલો નેક્સ્ટ લેક્ચરમાં આના પછીનું સ્વાધ્યાય આપણે જોઈશું. તો કે આજના લેક્ચરની અંદર આપણે અહીંયા સુધી રાખીએ. ધન્યવાદ. આભાર.